ટીવીના તાર ખેંચીને ડીબીમાં રાખી દીધા. આ ડેટાના અને ટેલિફોનના અને ઇન્ટરનેટના તાર છે એ બધા કેબલ ટાઈ લાગશે ત્યારે બારે જાય મેઇન સર્કિટ. આ હે ડ્રેસિંગ ટેબલ અને આ હે કબાટ પુશ બટનવાળી સ્વિચ અને આ મેઇન બોર્ડની સ્વિચ અને આ ફૂટ લાઇટ ડીબી. આ બોર્ડના તાર ખેંચેલ છે હજી આમાં ફર્નિચર બાકી. આમાં ટાઇલ ચોળાય પછી ફર્નિચર સામે ફર્નિચરનું કામ હાલે. આ પીઓપી થઈ ગયું છે એમાં વાયરિંગ આપણે કમ્પ્લીટ કરેલ છે. આ સાઈડ આપણી આખી ગોકુલ દ્વારકા.